જય શ્રી રામ મિત્રો। તો મિત્રો સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલમાં ફોર ફન ગ્રુપમાં। તો આજે આપણે બનાવશું આખી ડુંગળીનું શાક। તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક। જે ચોટીલાથી એક મહેમાન આવે છે સ્પેશિયલ આપણે આખી ડુંગળીનું શાક ખાવા માટે। તો આપણે એક સરખી સાઈઝની ડુંગળી લઈ લીધી છે, તમે જોઈ શકો છો। એના માટે આપણે આ ફોલીને ડુંગળી તૈયાર કરી નાખી પહેલાં। આપણે ટમેટાને આ રીતે ગ્રેવી કરી લેવાના છે। અમારા મહેમાન આવી ગયા છે। ફાંકા પાડવામાં છે ને સ્ટીલનો ઉપયોગ નહીં કરીએ કે ચાકુનો ઉપયોગ નહીં કરીએ, લાકડાનો સ્પેશિયલ આપણે ઉપયોગ કરશું। તો કાજુ આપણે લઈ લીધા છે, જેને આ રીતે આપણે ભૂકો કરી નાખશું, જેમ સવારનો અને ચીકનો કર્યો। તપેલું ગરમ થઈ ગયું છે, આપણે ડુંગળી તળવા માટે પહેલા તેલ નાખી દઈએ। આપણે આખી ડુંગળીનું શાક બનાવવાનું છે, તો એના ગ્રેવી માટે આપણે ડુંગળીને ભૂકો કરી નાખશું। આપણે ડુંગળીની ગ્રેવી માટે આવ જો ડુંગળી આવી કરી નાખી છે, પછી આપણે આને અંદર નાખશું ને ગ્રેવી એકદમ ઘાટી બનાવશું। તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે લસણ નાખવાનું છે, જેથી કાસું ન રહે અંદર। સારી પાકી ગઈ છે, તો એક અલગ ડીશમાં કાઢી લઈશું। તો આપણો આખો મસાલો છે વઘાર માટે, તો આપણે આ ડુંગળી નાખી દઈશું। આ લીલા મરચાંની કટિંગ। હવે આપણે આ મસાલો સારી રીતે પાકવા દેવાનો છે ડુંગળી સુધી। આપણે ડુંગળીની ગ્રેવી પાકી ગઈ છે, તો હવે મરચું એડ કરી દઈશું। મરચું પાકી ગયું છે, હવે આપણે એમાં એડ કરવાની છે ટમેટાની ગ્રેવી। તો આ ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ, તો આપણે જે તળેલી ડુંગળી હતી હવે એડ કરી દેવાની છે આમાં। તો મિત્રો એક બધું શાક બની રહ્યું છે અને આપણે આ સલાડ કટિંગ કરી નાખ્યું છે। તો મિત્રો ગ્રેવી માટે આપણે કાજુ ખાંડી નાખ્યા છે, સવાણું પણ ખાંડી નાખ્યું છે અને સિંગ પણ ખાંડી નાખી છે અને આ દ્રાક્ષ આખી રાખી છે। શાક હવે સડી ગયું છે, તો આમાં
ઘાટી ગ્રેવી કરવા માટે અને સ્વાદ માટે આપણે જે વસ્તુ મસાલો તૈયાર કર્યો છે સિંગ, કાજુ અને સવાણું. ડુંગળીના શાકમાં અલગ જ એક સ્વાદ લાવવા માટે એમાં એક લાડવો નાખવાનો છે, અથવા તમારી પાસે ખાંડ હોય તો ખાંડ એ નાખી શકો. આ છે કસ્તુરી મેથી. નીચે ઉતારી લીધું છે ને હવે આપણે એમાં એડ કરવાની છે સૂકી તરાટ. આપણે પાપડ પણ શેકી લીધા છે. મિત્રો આજે આપણે જે મહેમાન આવ્યા હતા એને પૂછીએ કે આજે ને શાક કેવું લાગ્યું. અમને ડુંગળીનું શાક બહુ જ પસંદ આવ્યું છે, બહુ જ સારું હતું અને સ્વાદિષ્ટ પણ બહુ વધારે હતું. તમે આવીને આવી રેસીપી જોવા માગતા હોય તો અમારી ચેનલને ફોર ફન છે જે ગ્રુપ, એને લાઇક, શેર અને કમેન્ટ અને ફોલો તો જરૂર કરજો. તો વિજયભાઈને પૂછ્યું, વિજયભાઈને કેવું લાગ્યું? મસ્ત, અને કાંઈક આખી ડુંગળીનો તો સ્વાદ જ કાંઈક અલગ હતો, મસ્ત. તો શૈલેષભાઈને પૂછી લઈ એને કેવું લાગ્યું? શાક એકદમ મસ્ત હતું, સ્વાદમાં પણ એકદમ મસ્ત હતું. હા, સારું. તો અમારો વિડીયો અહીં જ પૂરો થાય છે. તો મિત્રો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. મળવી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.